हेलो स्टूडेंट्स, मूड़ी नफा में आपने लास्ट लेक्चर में बेसिक ख्याल मेळव्यो के मूड़ी मिलकत कोने कहेवाय अने टूंका गाळानी मूड़ी मिलकत अने लांबा गाळानी मूड़ी मिलकत माटे समयगाळानी चर्चा लीधी। आजना लेक्चर में बात करशुं आपणे एने लगतुं बेसिक स्ट्रक्चर के जे बेसिक फॉर्मेट छे के एना आधारे आपणे बधा ज सम करवाना होय छे एनी चर्चा लेशुं। मूड़ी नफो एटले आम कही शकाय साव सरळ, दाखला तरीके तमारी पासे कोई मकान होय ए तमे 15 लाख में खरीद्यु छे अने जो तमे ए 25 लाख में वेचो छो तो मूड़ी नफो केटलो थयो गणाय? तो के वेच्यु केटलामां? 25 लाख में। खरीद्यु केटलामां हतुं? खरीद किंमत अथवा तो पड़तर किंमत आपणे कहीए 15 लाख में पड्यू तू अने 25 लाख में वस्तु वेची तो आपणे बेसिक ख्याल कयो आव्यो के 10 लाख रूपया आपणो शुं गणाय? मूड़ी नफो कहेवाय। 15 लाखनी वस्तु 25 लाख में वेची एटले 10 लाख शुं कहेवाय? मूड़ी नफो कहेवाय। एटले तमे शुं कर्युं अहींया? वेचाण किंमत माइनस पड़तर किंमत करी आने तमे नफो कीधो, बराबर। तो अहीं मूड़ी नफामां पण आपणे एज करवानुं छे, वेचाण उपज एमांथी आपणे पड़तर किंमत बाद करवानी छे। हवे धारो के तमे मकान 15 लाख में लीधुं हतुं पण एना पछी 2 वर्ष रहीने तमे एना उपर बीजो माळ चढ़ाव्यो हतो अने एनो खर्चो सपोज के तमे 4 लाख कर्यो हतो, सुधारा वधारा कराव्या हता मकानमां, सुधारा वधारा कराव्या हता अने एनो खर्चो तमे कर्यो हतो 4 लाख। तो हवे तमने नफो केटलो थयो एम गणवुं होय तो तमे शुं करशो के भाई 25 लाख में लीधुं हतुं एमांथी बाद शुं करशो तमे के भाई 15 लाख में आपणे पड़ी हती वस्तु अने 4 लाख बीजा खर्चा कराव्या हता, आम टोटल 19 लाखनी पड़तर वाली वस्तु तमे वेची छे केटलामां? 25 लाखमां। एटले तमारो नफो केटलो थई जशे? हवे 6 लाख। एटले के अहींया तमे शुं कर्युं? वेचाण કિંમતમાંથી 2 વસ્તુ બાદ કરી, એક તો પડતર કિંમત અને બીજું સુધારા વધારાની પડતર કિંમત। વચ્ચે કાંઈ સુધારા વધારા કરાવ્યા હોય તમે, એ પછી સોનું હોય, કોઈ પણ જવેરાત હોય કે મકાન મિલકત હોય તમે ખરીદ્યું, પછી એની પડતર પણ બાદ કરો, સાથે કોઈ સુધારા વધારા કરાવ્યા હોય તો એની પણ પડતર તમે બાદ કરો છો, રાઈટ। પછી સપોઝ કે હું એમ કહું કે વેચાણ કર્યું હોય તો ઘણીવાર મિલકતો વેચતી વખતે આપણે ગ્રાહક તરત ન મળે તો આપણે દલાલને રોકતા હોઈએ છીએ, ક્યારેક દલાલીનો ખર્ચો કરવો પડે, ક્યારેક દસ્તાવેજોનો ખર્ચો કરવો પડે, તો એ પણ ખર્ચાના કારણે આપણો નફો ઘટે। તો આપણે કોઈ ફેરબદલીને લગતા ખર્ચા, સપોઝ કે આમ વસ્તુ વેચતી વખતે મને 10,000 રૂપિયા દલાલી અને દસ્તાવેજનો ખર્ચો થયો છે તો ફેરબદલીના ખર્ચ થયા એના કારણે આપણો નફો ઘટે, તો આપણે ફેરબદલીનો ખર્ચ પણ શું કરતા હોઈએ છીએ? બાદ કરતા હોઈએ છીએ। એટલે 6 લાખમાંથી 10,000 જાય એટલે મને નેટ નફો કેટલો થયો? 5,90,000, राइट। तो आवी रीते आपणे जनरली नफानी गणतरी करता होय छे। बस आटलू ज तमारे याद राखवानुं छे, मूड़ी नफानो स्ट्रक्चर पण आटलू ज सहेलू छे। मूड़ी नफानी गणतरी दर्शावतुं पत्रक आपणे दरेक दाखलामां जरूर पड़शे। तो आपणे एमां शुं करशुं? आपणे मूड़ी मिलकतनी वेचाण किंमत के कुल वेचाण उपज लखशुं। आपणे कुल वेचाण उपज हशे एमांथी आपणे पहले बाद करवानुं छे फेरबदलीने लगता खर्चा, दलाली चूकवी होय अथवा तो दस्तावेजनो खर्चो चूकव्यो होय, अन्य कोई पण वेचाण खर्च चूकव्यो होय तो ए बाद करशुं अने पछी जे मळशे एने आपणे कहेशुं चोखी वेचाण उपज। वस्तु टोटल आपणे वेची 25 लाखमां, राइट। हमणाना सिच्युएशनमां आपणे वस्तु 25 लाखमां वेची पर 10,000 तो आपणो ફેરબદલીના ખર્ચા થઈ ગયા એટલે આપણે નેટ કેટલા રૂપિયા મળ્યા કહેવાય? 24,90,000 રૂપિયા મળ્યા, બરાબર ને। હવે એમાંથી આપણે 2 વસ્તુ બીજી કઈ બાદ કરવાની છે? तो के मूड़ी मिलकतनी पड़तर बाद करशुं। आपणे ए वस्तु केटलामां पड़ी हती एटले के आपणे हमणां उदाहरण लीधुं एमां ई आपणी वस्तु मूड़ी मिलकतनी पड़तर केटली हती? 15 लाख। एटले 15 लाख बाद करशुं अने त्यारबाद आपणे बीजा कया बाद कर्या? सुधारा वधारानी पड़तर। 4 लाख रूपया बीजो पण खर्चो कर्यो हतो तो ई आपणे बाद कर्यो एटले आपणे अहींया शुं करशुं? पहले बात करशुं मूड़ी मिलकतनी पड़तर किंमत अने पछी बात करशुं मूड़ी मिलकतमां कोई सुधारा वधारा कर्या होय तो ए सुधारा वधारानी पड़तर पण बाद करशुं एटले शुं मळशे? आपणे मूड़ी नफो। आम साव सरळ गणतरी तमारे 3
वेचाण उपज छे एमांथी त्रण वस्तु बाद करवानी छे। पहले फेरबदलीना खर्चा बाद करवाना, एटले तमने चोखी वेचाण उपज मळे, एमांथी आपणे मूड़ी मिलकतनी जे पड़तर हो ई बाद करीए एटले आपणे मूड़ी नफो मळी जाय। पर घणीवार सुधारा वधारा पण कर्या होय, खरीद्यू पछी मिलकतमां काही सुधारा वधारा कर्या होय अमुक वर्ष वापर्या पछी, तो ए सुधारा वधारानो पण जे खर्च आव्यो होय ए पड़तर पण आपणे बाद करी ने पछी जे ચોખ્ખો મૂડી નફો મળતો હોય એ આપણે કહેશું મૂડી નફો। એ પછી લાંબા ગાળાનો છે કે ટૂંકા ગાળાનો ઈ ખરીદી તારીખ અને વેચાણ તારીખ ઉપર નિર્ભર કરે, જેની ચર્ચા આપણે લાસ્ટ લેક્ચરમાં કરી ગયા। અને આમાંથી વધીને આગળ શું આવી શકે, તો કે કરમુક્તિ મળતી હોય તો કરમુક્તિ બાદ કરવી એટલે કરપાત્ર મૂડી નફો મળી જાય। કરમુક્તિ મળતી હોય તો એ બાદ કરી એટલે કરપાત્ર મૂડી નફો મળે। હવે કરમુક્તિ અંગે કલમ 54 ની અલગ અલગ કલમો છે એ તમને આ ચેપ્ટરમાં ભણવાની છે, અને એ પણ સાવ સરળ છે, એની ચર્ચા આપણે નેક્સ્ટ લેક્ચર્સ જ્યારે કલમો ભણશું ત્યારે લેશું। પણ બેઝિક સ્ટ્રક્ચર તમને આ ખબર પડે તો મોસ્ટ ઓફ દાખલા તમને ખ્યાલ આવી જશે, એટલે આ ખાસ ધ્યાન રાખવાનું છે। બીજી એક નોંધ લાસ્ટ લેક્ચરમાં નથી કહેવાય એ ખાસ લખી લેશો, કે ઘસારા પાત્ર બિન ઘસારા પાત્ર મિલકત હોય ને જેના ઉપર ઘસારો ગણવામાં આવતો ન હોય, એ મુદ્દતના આધારે આપણે 3 વર્ષનો જે નિયમ છે એ 3 વર્ષથી વધુ સમય માટે વાપરી હોય તો લાંબા ગાળાની, 3 વર્ષથી ઓછા સમય માટે વાપરી હોય તો ટૂંકા ગાળાની કહી શકાય। પણ ઘસારા પાત્ર મિલકત હોય ને તો એ હંમેશા એનામાંથી ઉદ્ભવતો મૂડી નફો એ ટૂંકા ગાળાનો જ મૂડી નફો કહેવાય, ખાસ ધ્યાન રાખજો, આ નોંધ ખાસ લખી લેજો। દાખલા તરીકે મેં કોઈ મિલકત ખરીદી છે સપોઝ કે 2012-13, પણ દર વર્ષે હું એના ઉપર ઘસારો ગણતી આવું છું, એટલે દર વર્ષે હું એની કિંમત ગણતી જ આવું છું, એટલે એના ઉપર અત્યારે હું વેચું તો એના ઉપર જે નફો મળે એ ટૂંકા ગાળાનો મૂડી નફો, કારણ કે ચાલુ વર્ષની શરૂઆતની બાકીથી આપણે વેચાણ કિંમતને કમ્પેર કરશું, એટલે એ આ જ વર્ષની કિંમત છે, એટલે એના માટે જે નફો મળે એ હંમેશા ટૂંકા ગાળાનો મૂડી નફો હોય। એટલે ઘસારા પાત્ર મિલકત હોય તો હંમેશા ટૂંકા ગાળાનો મૂડી નફો, બિન ઘસારા પાત્ર હોય તો તમારે મુદત ધ્યાનમાં લેવાની છે। હવે આ બેઝિક ફોર્મેટ ભણ્યા પછી એક મેઇન કોન્સેપ્ટ ખાસ ધ્યાન રાખજો જે આ ચેપ્ટરમાં મહત્વનો કહી શકાય। દાખલા તરીકે આ 15 લાખની મિલકત મેં 4 વર્ષ પહેલા ખરીદી હોય, 4 વર્ષ પહેલા ખરીદી હોય તો, અથવા તો હું એમ કહું છું કે 25 લાખમાં જે વસ્તુ હમણાં વેચી એ મિલકત મેં ખરીદી હતી 2002-03, હવે 2002-03 ખરીદેલ મિલકતની આજની કિંમત સાથે સરખાવી શકાય? હું એમ કહું કે 25 લાખમાંથી 2002-03 સપોઝ કે મેં મિલકત ખરીદી હોય 2 લાખમાં ને અત્યારે હું વેચું છું 25 લાખમાં, તો આપણે 25 લાખ માઇનસ 2 લાખ કરીને 23 લાખ નફો થયો એમ કહીએ તો યોગ્ય કહી શકાય નહીં, કારણ કે અમે મિલકત ક્યારે ખરીદી હતી 2002-03, એની આજની કિંમત આજે હું બજારમાં લેવા જાઉં તો એ મિલકત મને 2 લાખમાં મળે નહીં, રાઈટ? ઓબ્વિયસ છે, 2002-03 જે વસ્તુ 2 લાખમાં ખરીદી હોય એ આજે બજારમાં એની કિંમત 2 લાખ હોય નહીં, એટલે આપણે જ્યારે સરખાવવું હોય વેચાણ કિંમત માઇનસ પડતર કિંમત ત્યારે આપણે એની આજની વેલ્યુ શોધવી પડે, તો એના માટે કોન્સેપ્ટ આવે છે સૂચકાંકનો। તમારી બુકમાં પેજ નંબર 117 ઉપર સૂચકાંક આપેલા છે, એ ખાસ ટીક કરી લેશો, તમને દાખલામાં આપેલા જ હશે એટલે યાદ રાખવાની કોઈ જરૂર નથી। હવે એ 2002-03 ખરીદેલ વસ્તુ જે 105 રૂપિયામાં પડી હોય અત્યારે 289માં પડે, ચાલુ વર્ષનો સૂચકાંક કેટલો છે 289, આ દર વર્ષે અલગ સૂચકાંક બહાર પડતા હોય છે, એટલે તમારી પાસે જૂની બુક હોય તો કામ નહીં આવે, એટલે ખાસ ધ્યાન રાખજો। આપણે પાછલું વર્ષ 19-20 અને આકારણી વર્ષ 20-21 માટે આપણે આ સૂચકાંક બની રહ્યા છીએ, તો અહીંયા આપણે જે વસ્તુ 2002-03માં 105 રૂપિયામાં પડતી હોય એ વસ્તુ આજે 289 રૂપિયામાં પડે, તો આપણે આની વેલ્યુ આજની વેલ્યુ શોધવી પડે, એટલે આપણે શું કરશું, તો કે 2002-03માં 105 રૂપિયાની વસ્તુની આજની કિંમત 289 છે, તો 2002-03માં જે 2 લાખમાં વસ્તુ પડી એની આજની કિંમત કેટલી, આમ તમારે શોધવું પડે સૂચકાંકના આધારે, આને કહેવાય સુધારેલી પડતર, ખાસ ધ્યાન રાખજો સુધારેલી પડતર આપણે આને કહેતા હોય છે।
હવે મેઇન વસ્તુ, સુધારેલી પડતર શોધતી વખતે તમે કર્યું શું? તો કે આપણે શું કર્યું છે, સૂત્ર યાદ રાખવું હોય તો સૂત્ર યાદ રાખજો, નહીતર આ રીતે ત્રિપદી માંડીને પણ તમે કરી શકો, નહીતર પેજ નંબર 118 ઉપર સુધારેલી પડતર શોધવા માટેનું સૂત્ર છે તમારી પાસે. તો આપણે સુધારેલી પડતરમાં શું કર્યું, તો કે બે ખરીદીના વર્ષની પડતર, એટલે કે ખરેખર પડતર ગુણ્યા ચાલુ પાછલા વર્ષનો સૂચકાંક, એટલે કે ફેરબદલી જ્યારે કરી હોય ફેરબદલીના વર્ષનો સૂચકાંક. યાદ રાખજો આપણે ચાલુ પાછલા વર્ષ દરમિયાન જ જનરલી બધી મિલકતનું વેચાણ માટેની કરપાત્રતા ગણવાની હશે, એટલે આપણે આ જનરલી ફેરબદલીના વર્ષનો સૂચકાંક દર વર્ષે જનરલી સેમ જ આવશે, 289 બરાબર ભાગ્યા ખરીદીના વર્ષનો સૂચકાંક. એટલે આ સૂત્ર પણ તમારે યાદ રાખવાનું છે, ખરેખર પડતર જે ખરીદી કરી હોય ત્યારે, ખરીદી કરી હોય ત્યારે તે તારીખની પડતર ગુણ્યા ફેરબદલીના વર્ષનો સૂચકાંક ભાગ્યા ખરીદીના વર્ષનો સૂચકાંક. આ સૂત્રની મદદથી આપણે આની આજની વેલ્યુ કેટલી, 2023માં જે વસ્તુ 2 લાખની છે એની અત્યારની વેલ્યુ કેટલી એ શોધશું, અને પછી એને કમ્પેર કરશું આપણે વેચાણ કિંમત સાથે. એટલે જ્યારે જ્યારે લાંબા ગાળાની, કારણ કે ટૂંકા ગાળાની મૂડી મિલકત હશે તો આપણે શું કરશું, વેચાણ કિંમત માઇનસ પડતર કરીને આપણે મૂડી નફો શોધી લેશું. પણ જ્યારે જ્યારે લાંબા ગાળાની મૂડી મિલકત આવે ત્યારે તમને શું કરવું પડશે, એ વસ્તુ જ્યારે ખરીદી ત્યારે સસ્તી જ પડી હોય એની આજની કિંમત કેટલી એ શોધવી પડે, એને અને એને આપણે કહીએ છીએ સુધારેલી પડતર. તો જ્યારે તમને લાંબા ગાળાના મૂડી નફાની ગણતરી આવશે ત્યારે તમારું અહીંયા પડતરની જગ્યાએ મૂડી મિલકતની પડતર બાદ નહીં કરવાની, શું બાદ કરવાનું છે, સુધારેલી પડતર શોધવી પડશે. સુધારેલી પડતર સેમ વે મૂડી મિલકતની સુધારા વધારાની પડતર પણ જો લાંબા સમયગાળા લાંબા ગાળાની મિલકત હોય તો જ આ વસ્તુ લાગુ પડશે, એ ખાસ ધ્યાન રાખજો. એટલે તો સુધારા વધારાની પડતરની જગ્યાએ પણ આપણે શું બાદ કરશું, મૂડી મિલકતની સુધારા વધારાની સુધારેલી પડતર. સુધારેલી પડતર એટલે આપણે શું કહીએ છીએ, જે વસ્તુ 4-5 વર્ષ પહેલા કે 10 વર્ષ પહેલા ખરીદી હોય અથવા સુધારા વધારા કરાવ્યા હોય તો ત્યારે જે કિંમતે પડી હતી એ આજની પડતર ના કહી શકાય, એટલે એની આજની પડતર શોધી એને આપણે કહેતા હોઈએ છીએ સુધારેલી પડતર. તો આ બે વસ્તુ ચેન્જ આવશે જ્યારે લાંબા ગાળાની મિલકત હોય ત્યારે, એટલે આટલું યાદ રાખજો. પછી બાકીનું ફોર્મેટ આપણું સેમ જ રહેશે. હવે બીજું એક મેઇન કોન્સેપ્ટ યાદ રાખવાનો છે કે આપણી પાસે જે સૂચકાંક છે, આપણે સુધારેલી પડતર હંમેશા શેના આધારે શોધશું, સૂચકાંક આપણે આપેલા છે બુકમાં એના આધારે, અને સૂચકાંક આપણે 2001-2 ના વર્ષથી જ અવેલેબલ હોય છે. સૂચકાંક આપણે હંમેશા 1-2 ના વર્ષથી જ 2001-2 ના વર્ષથી અવેલેબલ હોય છે. એટલે સપોઝ કે મેં મિલકત 1990માં ખરીદી હોય તો એની આજની વેલ્યુ કેટલી એ ફાઇન્ડ કરવી હોય તો આપણે શું કરવું પડે, ખરીદ કિંમત ગુણ્યા ફેરબદલીના વર્ષનો સૂચકાંક 289 બરાબર ચાલુ વર્ષનો જે સૂચકાંક છે એ ભાગ્યા ખરીદીના વર્ષનો સૂચકાંક. તો 1990નો સૂચકાંક તો આપણી પાસે અવેલેબલ નથી, તો ત્યારે તમારે શું કરવું પડે, કોઈ પણ મિલકત જો 2001-2 ના વર્ષ પહેલા ખરીદી હોય ત્યારે તમારે શું કરવું પડે, તો કે ખરીદ કિંમતની જગ્યાએ ખરીદ કિંમત હોય એના એ અને 2001-2 ની વાજબી બજાર કિંમત એ બે પૈકી જે વધુ હોય એ લેવાની રહેશે. તમને જ્યારે જ્યારે 2001-2 પહેલા કોઈ મિલકત ખરીદી છે એમ કીધું હશે ત્યારે તમને દાખલામાં એની 2001-2 ની વાજબી બજાર કિંમત કેટલી છે એ પણ આપેલું હશે. તો તમારે અહીંયા તો શું કરવાનું છે, ખરીદી કિંમત આપેલી હોય તો ભલે, નહીતર 2001-2 ના વર્ષની વાજબી બજાર કિંમત તમને દાખલામાં આપેલી જ હશે તો એ કન્સિડર કરવી, અને અહીંયા ખરીદીના વર્ષના સૂચકાંકની બદલે આપણે કયો લેશું, 2001-2 ના વર્ષનો સૂચકાંક. આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો, કારણ કે આપણે સૂચકાંક જે અવેલેબલ છે એ આપણે ક્યારથી અવેલેબલ છે, 2001-2 ના વર્ષથી,
એટલે 1990 માં જે મિલકત ખરીદી એની આજની કિંમત શોધવી હોય તો આપણે શું કરશું, એની 2000 એ વસ્તુ 1990 માં કેટલામાં ખરીદી હતી એ, અને 2001-2 માં એની વાજબી બજાર કિંમત કેટલી છે ઈ, એ બે પૈકી જે વધુ હોય તે કન્સિડર કરશો, ગુણ્યા ફેરબદલીના વર્ષનો સૂચકાંક ભાગ્યા 2001-2 ના વર્ષનો સૂચકાંક, કારણ કે ખરીદીના વર્ષનો સૂચકાંક આપણી પાસે અવેલેબલ જ નથી, 1990 નો અવેલેબલ નથી. ક્લિયર? તો આટલું ક્લિયર હશે તો તમને મોસ્ટ ઓફ દાખલામાં કોઈ તકલીફ આવશે નહીં. આજના લેક્ચરમાં આપણે વધુ બે દાખલા લઈએ છીએ જે શેરને લગતા છે. તો કોઈ પણ જામીનગીરી હોય તો એની પડતર કેવી રીતે ગણવી એને લગતા પહેલા નિયમો જોઈ લઈએ, પછી સાવ સરળ બે દાખલા લઈએ છીએ. કોઈ પણ બીજી મૂડી મિલકત હોય તો એની પડતરની ગણતરી કેવી રીતે થાય અને સુધારા વધારાની પડતર કોને કહેવાય એની ચર્ચા આપણે ઓલરેડી લીધી, બરાબર. શેરની પડતર કે કઈ ગણવી એનો રૂલ તમને પેજ નંબર 116 ઉપર આપેલા છે. જોઈએ તો કોઈ પણ મૂળ શેર હોય એટલે કે ઇક્વિટી શેર કે પ્રેફરન્સ શેર જે તમે ખરીદ્યા હોય તો એની પડતર કેટલી ગણવી, તો કે એ 1/4/2001 પહેલા ખરીદ્યા હોય તો 1/4/2001 પહેલા ખરીદ્યા હોય તો એ શેરની ખરીદ કિંમત અને 1/4/2001ની વાજબી બજાર કિંમત બે પૈકી જે વધુ હોય એ કિંમત પડતર ગણાય. કોઈ પણ મિલકતમાં જે લાગુ પડે છે એ જ નિયમ કે 1/4/2001 પહેલા કોઈ પણ મિલકત ખરીદો છો તો 1/4/2001 પહેલા ખરીદીની કિંમત અને 1/4/2001ની વાજબી બજાર કિંમત બે પૈકી જે વધુ હોય તે પડતર કિંમત ગણાય છે, બરાબર. જો મૂળ શેરો 1/4/2001 પછી ખરીદ્યા હોય તો એની મૂળ શેરની જે ખરેખર ખરીદ કિંમત છે એ જ ધ્યાનમાં લેવી. આ વાત કરી મૂળ શેરની, પણ હવે મૂળ શેરો આપણી પાસે હોય પછી કંપની ક્યારેક બોનસ શેર પણ આ શેર ઉપર આપતી હોય છે, તો આવા બોનસ શેરની પડતર કઈ ગણવી એ ખાસ ધ્યાનમાં રાખજો. હવે મેઇન વસ્તુ, ઘણીવાર વિદ્યાર્થીઓ કહેશે કે મેમ બોનસ શેરની તો પડતર કાંઈ હોય જ નહીં ને, શૂન્ય હોય, બીકોઝ બોનસ દેટ મીન્સ આપણે શેર ઉપર મળતા રોકડ અવેજ વિનાના શેર કે જેના બદલામાં આપણે કંપનીને કોઈ રૂપિયા ચૂકવતા નથી. પણ અહીંયા ટેક્સેશનમાં યાદ રાખજો, જો બોનસ શેર 1/4/2001 પહેલા મળ્યા હોય તમને તો એની પડતર ગણાય છે, ભલે ફ્રીમાં જ મળે છે પણ તો પણ એની પડતર ગણાય છે. 1/4/2001ના રોજની વાજબી બજાર કિંમત આપણે પડતર તરીકે લેવી પડે. હા, 1/4/2001 પછી જો બોનસ શેર મળે છે તો એની પડતર શૂન્ય ગણવી, તો એવા બોનસ શેરની પડતર શૂન્ય ગણવી, કારણ કે બોનસ શેર કંપની દ્વારા આપવામાં આવતા રોકડ અવેજ વિનાના શેર છે એટલે એના બદલામાં આપણે કોઈ રોકડ ચૂકવતા નથી. ક્લિયર? એટલે બેઝિક નિયમ યાદ શું રાખવાનો છે, મૂળ શેર હોય એમાં શું યાદ રાખવાનું છે, તો 1/4/2001 પહેલા ખરીદ્યા હોય તો એ ખરીદ કિંમત અને 1/4/2001ની વાજબી બજાર કિંમત બે પૈકી જે વધુ હોય એ કિંમત પડતર ગણાય, અને 1/4/2001 પછી ખરીદ્યા હોય તો જે ખરીદ કિંમત હોય એ જ પડતર ગણાય. અને બોનસ શેરમાં શું યાદ રાખવાનું છે, તો કે બોનસ શેર 1/4/2001 પહેલા મળ્યા હોય તો 1/4/2001ની વાજબી બજાર કિંમત એની પડતર ગણાય, અને જો 1/4/2001 પછી મળ્યા હોય જો બોનસ શેર તો એની પડતર કિંમત શૂન્ય ગણાય. હવે નાનકડા બે દાખલા લઈએ છીએ, સાવ જ સરળ દાખલા. ઉદાહરણ બે, શ્રી અ પાસે 1/1/2011 રોજ મૂળ કિંમતે ખરીદેલા 120-1 એવા 500 ઇક્વિટી શેર છે. અ પાસે શેર કેટલા છે? 500 ઇક્વિટી શેર, દરેક રૂપિયા 120ના. આ શેર પર 2018ના વર્ષમાં 30 જૂનના રોજ 5 શેરે 1 શેરના પ્રમાણમાં બોનસ શેર મળ્યા હતા. જો આ પૈકી 550 શેર 50 બોનસ સહિત, એટલે એની પાસે શેર જેટલા છે એમાંથી ટોટલ 550 શેર એ વેચે છે, 1/1/2020ના રોજ વેચી દીધા, તો વેચેલ શેરની પડતર કિંમત નક્કી કરો. આપણી પાસે પહેલે તો અ પાસે શેર કેટલા છે, તો કે આપણે ગણતરી કરી લઈએ. ઉદાહરણ બે, આપણા એસએસસી છે અ, એની પાસે શેર કેટલા છે, તો કે એને 1/1/2011ના રોજ ખરીદ્યા હતા કેટલા, 500 શેર 120ના ભાવે, એટલે 60,000ના શેર એને ખરીદ્યા હતા, બરાબર. મૂળ શેર હંમેશા કોઈ કિંમત ચૂકવીને ખરીદેલા હોય,
પછી એને આ શેર પર 2018 30 જૂનના એટલે 30/6/2018ના રોજ કંપનીએ બોનસ જાહેર કર્યું અને બોનસ શેર કઈ રીતે આપ્યા છે તો કે 5 શેરે 1 શેર આપવામાં આવ્યો છે તો આપણા અ છે એસએસસી એની પાસે કેટલા શેર હતા 500 શેર હતા તો એને કેટલા બોનસ શેર મળ્યા હશે તો કે 5 શેરે 1 શેર તો 500 શેરે કેટલા 100 બોનસ શેર એને મળ્યા હશે કંપની તરફથી તો આની પડતર કેટલી હશે 0 આના ઉપર કાંઈ એને રૂપિયા ચૂકવવા નહીં પડ્યા હોય બરાબર ને બોનસ શેર હંમેશા ફ્રીમાં જ મળે યાદ રાખજો 2001 પહેલા મળે તો પણ એની પડતર આપણે તો કાંઈ ચૂકવ્યા હોય જ નહીં પણ જ્યારે આપણે ગણતરી કરશું ત્યારે એની પડતર ધ્યાનમાં લેવી પડે જ્યારે 2001 પહેલા ખરીદ્યા હોય તો 2001ની પડતર ધ્યાનમાં લેશું 2001 પછી ખરીદ્યા હશે તો પાછી કેટલી લેવાની છે 0 જ લેવાની છે હવે અ પાસે કેટલા શેર થયા 500 હતા અને 100 બોનસ શેર મળ્યા આમ ટોટલ એની પાસે 600 શેર છે એમાંથી ઈ 1/1/2020ના રોજ કેટલા શેર 550 શેર વેચી દે છે એમાંથી કીધું છે 50 બોનસ શેર અને બાકીના 500 કયા જે મૂળ શેર હતા એ વેચાણ કરે છે તો વેચેલ શેરની પડતર નક્કી કરો તો આપણે કયા છે 500 મૂળ શેર અને 50 બોનસ શેર વેચ્યા છે આની પડતર નક્કી કરવાની કીધી છે યાદ રાખજો બુકમાં તમને 600 શેરની કુલ પડતર ગણીને આપી છે પણ અહીંયા સ્પષ્ટ દાખલામાં પૂછ્યું શું છે વેચેલ શેરની પડતર એટલે એને વેચ્યા કેટલા છે એની પાસે છે 600 શેર પણ એને વેચ્યા છે 550 શેરની પડતર આપણે ગણવાની છે તો 500 શેરની પડતર કેટલી હતી 120ના ભાવે ખરીદ્યા હતા એટલે 60,000 અને 50 બોનસ શેરની પડતર કેટલી તો કે પડતર ગણતી વખતે આપણે શું જોવાનું તારીખ જોવાની બોનસ શેર જો 1/4/2001 પહેલા ખરીદ્યા હોત તો આપણે વાજબી બજાર કિંમત ધ્યાનમાં લેત પણ આ તો 2018માં ખરીદ્યા છે એટલે એની પડતર કેટલી 0 એટલે આ વેચેલ શેર 550ની પડતર કિંમત કેટલી થશે 60,000 + 0 એટલે કે 60,000 છે સાવ સહેલું એકદમ સહેલું રાઈટ હવે લઈએ છીએ ઉદાહરણ ત્રણ અ પેજ નંબર 118 ઉપર આપેલો છે ધારો કે 2006-07માં મકાનની ખરીદ કિંમત 4,63,600 હોય અને તે મકાન 2019-20માં 40 લાખમાં વેચી દેવામાં આવ્યું હોય તો મકાનની સૂચકાંક મુજબ સુધારેલી પડતર ગણો તમને આ સુધારેલી પડતર સમજાવવા માટે આ દાખલો આપવામાં આવ્યો છે ક્લિયર લેશું શું કીધું છે 6-7ના વર્ષમાં આપણે ખરીદ્યું હતું 4,63,600માં 19-20ના વર્ષમાં જનરલી વેચાણ કે ફેરબદલી પાછલા વર્ષમાં જ હશે તો 19-20ના વર્ષમાં આપણે 40 લાખમાં વેચી દીધું છે તો આપણે એની પડતર ગણવાની કીધી છે પડતર કેમ ગણાય તો કે ખરેખર પડતર ગુણ્યા ફેરબદલીના વર્ષનો સૂચકાંક ભાગ્યા ખરીદીના વર્ષનો સૂચકાંક આપણે 2006-07માં ખરીદ્યું છે એટલે ખરીદીના વર્ષનો સૂચકાંક 2001-02 પહેલા ખરીદ્યું હોય તો 2001-02નો સૂચકાંક લાગુ પડે તો આપણે શું કરશું 4,63,600 ગુણ્યા આપણે ફેરબદલીના વર્ષનો સૂચકાંક આપણે ઓલરેડી જાણીએ છીએ કેટલો છે 289 અને ખરીદીના વર્ષનો સૂચકાંક 2006-07નો સૂચકાંક તો તમને ઓલરેડી સૂચકાંકનું જે લિસ્ટ છે 2006-07નો સૂચકાંક કેટલો છે 122 તો તમે લેશો 122 ક્લિયર આમ તો તમને રકમ આપી જ દેશે તમને આખો ટેબલ જોવાની જરૂર પડશે નહીં બરાબર 4,63,600 ગુણ્યા આપણે કરશું 4,63,600 ગુણ્યા ખરીદ ફેરબદલીના વર્ષનો સૂચકાંક ફેરબદલીના વર્ષનો સૂચકાંક છે 289 આ યાદ રહી જવું જોઈએ 2001-02ના વર્ષનો સૂચકાંક છે 100 અને આપણું ચાલુ પાછલું વર્ષ 2019-20નો સૂચકાંક છે 289 ભાગ્યા ખરીદીના વર્ષનો સૂચકાંક 2006-07નો કેટલો છે 122 એટલે તમને મળશે 4,63,600 × 289 / 122 એટલે 10,98,200 ક્લિયર 10,98,200 હવે એનામાં જ આગળ આ જ ઉદાહરણમાં આગળ કીધું છે હવે મૂડી નફો ગણવાનો કે તો તમારે સાવ સરળ રીતે મેં તમને કીધું તો એવી રીતે વેચાણ કિંમત માઇનસ
પડતર કિંમત એટલે આપણે 40 લાખમાં આ મકાન વેચ્યું છે, તમને ક્લિયર કીધું છે. જોવો 19-20 ના વર્ષમાં 40 લાખમાં વેચ્યું, તો મૂડી નફો ગણો એમ પૂછ્યો તો તમે શું કરો, 40 લાખ માઇનસ 10 લાખ 98 હજાર 200. પણ અહીંયા આપણે પૂછ્યું શું છે, તો મકાનની સૂચકાંક મુજબ સુધારેલી પડતર શોધો, એટલે આપણો જવાબ શું આવ્યો, સુધારેલી પડતર 10 લાખ 98 હજાર 200. આમાં જ એક એક્સ્ટ્રા એલિમેન્ટ ઉમેરવાનું કીધું છે. ધારો કે ઉદાહરણ 3અમાં 2006-07માં જે મકાન 4-63-600માં ખરીદ્યું હતું તે મકાન 2 માળનું હતું, અને 2007-08ના વર્ષમાં 1,51,575 નો ખર્ચ કરીને આપણે 3જા માળનું બાંધકામ કરવામાં આવ્યું હોય, આ સ્થિતિમાં મકાનની સુધારેલી પડતર ગણો. તો આખા મકાનની, ખાલી 3જા માળની નહીં, 2 માળનું ઓલરેડી હતું અને 3જો માળ ચડાવવામાં આવ્યો હોય, તો મકાનની સુધારેલી પડતર શોધો. તો આપણી 2 માળની તો છે જ, સુધારેલી પડતર કેટલી છે, 10,98,200 પ્લસ 3જા માળની સુધારેલી પડતર. આપણે સુધારેલી પડતરનો ખ્યાલ હંમેશા ક્યારે આવે યાદ રાખજો, લાંબા ગાળાની મિલકત હોય તો જ. આ ચાલુ વર્ષે જ ખર્ચ કર્યો હોત તો આપણે એની સુધારેલી પડતર ના શોધવી પડે. આ ક્યારે ખર્ચ કર્યો છે, 1,51,575 નો 2007-08માં. એટલે આપણે સુધારેલી પડતર એટલે શું, તો કે જે વસ્તુ 2007-08ના વર્ષમાં 1,51,575માં પડી હતી એ વસ્તુની આજની કિંમત કેટલી, 1,51,575 ગુણ્યા ચાલુ પાછલા વર્ષનો સૂચકાંક 289 ભાગ્યા 2007-08ના વર્ષનો સૂચકાંક, જે વર્ષે સુધારા વધારા કર્યા, 3જું માળ ચણાવ્યું, એ વર્ષનો સૂચકાંક 2007-08ના વર્ષનો સૂચકાંક કેટલો છે, 129. એટલે આપણે બાદ ભાગ્યા કરશું 129, એટલે તમને મળશે 1,51,575 ગુણ્યા 289 ભાગ્યા 129, એટલે તમને મળશે 3,39,575. આપણે મકાનની પડતર પૂછી છે, શું પૂછ્યું છે એ ખાસ ધ્યાનમાં રાખું, તો કે 2 માળની પડતર ઓલરેડી ગણેલી હતી પ્લસ આ કરી નાખીએ એટલે કુલ મકાનની પડતર મળશે તમને 14,37,775, આ મકાનની પડતર. પછી આમાં જ હજી કીધું છે કે જો ટ્રાન્સફર ખર્ચ, આ 40 લાખમાં મકાન વેચ્યું છે એના ઉપર ધારો કે ટ્રાન્સફર અંગેના ખર્ચા એટલે ફેરબદલીના ખર્ચા કુલ વેચાણ કિંમતના 2% થયા હોય તો મૂડી નફો ગણો. તો મૂડી નફો કેમ ગણાય, તો કે મૂડી નફાનું સાવ બેઝિક સ્ટ્રક્ચર સાવ સહેલું આપણે ભણી લીધું છે. વેચાણ ઉપજ કેટલી છે, 40 લાખ. 40 લાખમાંથી પહેલે શું બાદ કરવાનું, તો કે ફેરબદલીના ખર્ચા. ફેરબદલીના ખર્ચ કેટલા છે, વેચાણ કિંમતના 2%, એટલે 40 લાખના 2% આપણે કેટલો થાય ફેરબદલીનો ખર્ચ, 80,000 બાદ કરી નાખીએ એટલે આપણને મળશે 39,20,000. એમાંથી શું બાદ કરશું, બંને પડતર, એ પછી મકાનની પડતર અને સુધારા વધારાની પડતર, બંને પડતરનું ટોટલ આપણી પાસે છે એટલે એ જ બાદ કરી દઈએ, 14,37,775. એટલે આપણે મૂડી નફો મળશે 24,82,225 રૂપિયા. આ શું ગણાય, મૂડી નફો. સાવ સહેલું. હજી આપણે ઉદાહરણ 3નો બી લઈ લઈએ, પછી લેક્ચર પૂર્ણ કરશું. સાવ સહેલો, શેરને લગતો જ છે એટલે સાથે જ લઈ લઈએ. ઉદાહરણ 3બ, યથાર્થે તેમના પાસેના શેર બજારમાં નહીં નોંધાયેલ કંપનીના તમામ બોનસ શેર, યાદ રાખજો નહીં નોંધાયેલા, એટલે કે 24 માસનો સમયગાળો લાંબા ગાળાનો કે ટૂંકા ગાળાનો નક્કી કરવા માટે નક્કી થાય, એટલે 24 માસથી વધુ સમય માટે વાપર્યા હશે તો આપણે આપણી પાસે હશે તો આપણે એને કહેશું લાંબા ગાળાના, અને 24 માસથી ઓછા સમય આપણા પાસે રહ્યા હોય અને આપણે વેચ્યા હોય તો ટૂંકા ગાળાનો મૂડી નફો કહી શકાય. કયા છે, બોનસ શેર, યાદ રાખજો બોનસ શેર. 9/7/2019 ના રોજ શેર દીઠ 700 ના ભાવે વેચ્યા. આપણી પાસે જેટલા શેર છે એ આપણે 9/7/2019 ના ચાલુ પાછલા વર્ષમાં વેચ્યા છે કેટલા ભાવમાં, 1 શેર 700 ના ભાવે, એમ
आटला शेर वेच्या छे। केटला शेर? तो के 200, 300 ने 500 એટલે ટોટલ 1000 શેર, બોનસ શેર આપણે 700 ના ભાવે વેચ્યા છે, રાઈટ? પણ આ બોનસ શેર આપણે એક ભેગા મળ્યા નતા, આપણે કઈ કઈ તારીખે મળ્યા છે એ કીધું છે। પહેલા 200 શેર છે એ 14/8/1999 ના મળ્યા હતા, આ ખાસ ધ્યાન રાખજો, 2001 પહેલા મળેલા છે તો એની પડતર ધ્યાનમાં લેવી પડશે। 2001 પછી મળ્યા છે જે 2005માં અને 2014માં, એની પડતર કેટલી ગણાય? તો કે બોનસ શેર છે એટલે એની પડતર શૂન્ય ગણાશે। પછી તમને આગળ કીધું છે 1/4/2001ના રોજ શેરનો બજાર ભાવ કેટલો હતો? 200। એ તમને શેના માટે આપ્યું છે? જે 1999માં શેર મળ્યા એના માટે જ આપ્યું છે। દરેક દાખલામાં તમને 1/4/2001ની વાજબી બજાર કિંમત આપી જ દેશે અને સૂચકાંક પણ જે લાગુ પડતા વર્ષ હશે એને આપી દેશે। આકારણી વર્ષ 2020-21 માટે કરપાત્ર મૂડી નફો ગણો। હવે કરપાત્ર મૂડી નફો એટલે આપણે શું કરીએ? વેચાણ માઇનસ પડતર, બરાબર? સાવ સહેલું છે, પણ અહીંયા આપણે શું કરશું? બે ભાગ પાડી દઈશું, 1/4/2001 પહેલાના શેરની અલગ અને 1/4/2001 પછીના શેરની ગણતરી અલગ કરશું, બરાબર? તો આપણે પહેલે કરી નાખીએ 1/4/2001 પહેલા મેળવેલ 200 શેરની આપણે બસ મૂડી નફો જ ગણવાનો છે એટલે આપણે શું કરીએ છીએ? વેચાણ ઉપજ માઇનસ પડતર। અહીંયા તો શેરમાં તો ક્યારે સુધારા વધારાની પડતર ના આવે ને, મકાન હોય કે ઝવેરાત હોય તો તમને સુધારા વધારા કરાવો, બાકી શેરમાં જનરલી સુધારા વધારાની પડતર આવે જ નહીં, વધીને ફેરબદલીના ખર્ચ આવી શકે, આપણે અહીંયા આ દાખલામાં છે નહીં। તો કે 200 શેર, દરેક શેર કેટલાના ભાવે વેચ્યા છે? બધા જ શેર 700ના ભાવે વેચ્યા છે, એટલે આપણે કરશું અંદરની કોલમમાં બે કોલમ બનાવી નાખવી, એવું હોય તો 1,40,000 માઇનસ પડતર કિંમત। હવે અહીંયા પડતર કઈ લેવાશે? સુધારેલી પડતર લેવાશે, પડતર નહીં લેવાય। શું કામ? તો કે લાંબા ગાળાની મિલકત હોય ત્યારે સુધારેલી પડતર લેવાય, ખાલી પડતર ના લેવાય। તો કે સુધારેલી પડતર હંમેશા સૂચકાંકની મદદથી શોધાય, અને અહીંયા આપણે કેટલામાં ખરીદ્યું છે? તો કે સુધારેલી પડતર કેવી રીતે ગણશો તમે? સૂચકાંકની મદદથી, પણ આપણે 1999માં ખરીદ્યું છે તો આપણે એની 2001ની વાજબી બજાર કિંમત ધ્યાનમાં લેવી પડે। આ 200 શેર અને 1/4/2001નો બજાર ભાવ તમને કીધો છે 200 રૂપિયા, તો આપણે કરશું ગુણ્યા 200, એટલે આની પડતર કેટલી ગણાય? 200 × 200 એટલે 40,000 ગુણ્યા શું કરવાનું? પડતર ગુણ્યા ખરીદ ફેરબદલીના વર્ષનો સૂચકાંક ભાગ્યા ખરીદીના વર્ષનો સૂચકાંક અથવા 1/4/2001નો સૂચકાંક। અહીંયા 1/4/2001નો સૂચકાંક, કારણ કે 1999માં આ 200 શેર ખરીદ્યા છે એનો સૂચકાંક અવેલેબલ જ નથી, એટલે જ આપણે અહીંયા કઈ લીધી? પડતર કઈ લીધી? 2001ની વાજબી બજાર કિંમત લીધી, ગુણ્યા 289/100। આ સૂચકાંક તમને યાદ જ રહી જશે, ચાલુ વર્ષનો છે 289 અને 2001નો વર્ષનો છે 100, એટલે એ તમે ગણશો એટલે તમને મળશે 1,15,600 રૂપિયા। એટલે મૂડી નફો એટલે ગણી લઈએ, વેચાણ માઇનસ પડતર 1,40,000 માઇનસ 1,15,600 એટલે મળશે 24,400 મૂડી નફો। શેનો? તો કે 200 શેરનો। હવે આપણી પાસે શેર કેટલા હતા? જે આઈએસએસસી છે યથાર્થ, એની પાસે બોનસ શેર કેટલા હતા? ટોટલ 1000 હતા, એમાંથી 200 છે એ 1/4/2001 પહેલાના હતા, એટલે એની ગણતરી આપણે અલગ બતાવી, કારણ કે એના માટે પડતર શું લેવી પડે? ધ્યાનમાં લેવી પડે 1/4/2001નો બજાર ભાવ ધ્યાનમાં લેવો પડે। જ્યારે બીજા બે છે 300 અને 500 શેર, એ ક્યારે મળ્યા છે? 2005માં અને 2014માં, તો એની તો તમને ખબર છે કે બોનસ શેરની પડતર કેટલી ગણાશે? શૂન્ય, એટલે એને આપણે સાથે કન્સિડર કરશું અને એના માટે હેડિંગ આપી દઈશું 1/4/2001 પછી મળેલા 800 શેર, 300 અને 500 ટૂલ કુલ 800 શેર, એમાં પણ આપણે મૂડી નફો કેમ ગણશું? તો કે વેચાણ ઉપજ કેટલી? તો કે 800 શેર ગુણ્યા દરેક કેટલામાં વેચ્યું છે? 700માં વેચ્યું છે, એટલે
8756 560,000 માઇનસ પડતર કેટલી, તો કે 1/4/2001 પછી મળેલા બોનસ શેરની પડતર કેટલી છે, શૂન્ય, એટલે બધે બધો શું ગણાશે, મૂડી નફો 560,000. આમ કુલ 1000 શેરનો, 1000 બોનસ શેર વેચ્યા એનો કુલ મૂડી નફો કેટલો મળ્યો, તો કે 560,000 અને 24,400 584,400 લાંબા ગાળાનો મૂડી નફો લાંબા ગાળાનો છે કે ટૂંકા ગાળાનો એ ખાસ સ્પષ્ટ લખવું. ક્લિયર? સાવ સરળ. આની પ્રેક્ટિસ કરજો અને કોઈ પણ ડાઉટ હોય તો પૂછી લેજો.